नमस्कार, उज्जवल भारत न्यूज में आपका स्वागत है। नमस्कार, उज्जवल भारत न्यूज में आपका स्वागत है। आज कपराड़ा के हम लोग ने दौरा किया है और गुजरात में जो 8 सीटों के लिए जो विधानसभा का चुनाव होने जा रहा है उसके लिए आज हमने बहुत सारे मुद्दों पे बात की है। जो महत्वपूर्ण मुद्दा वो ये है कि आज यहाँ के विद्यार्थियों को मोबाइल कनेक्टिविटी का सबसे बड़ा मुश्किल सामना करना पड़ रहा है और इसी मोबाइल कनेक्टिविटी न होने की वजह से उनको शाम को अंधेरा होने के बाद शाम को लगभग 6 से 9 के बीच में परीक्षा देने के लिए उन्हें ऐसी जगह जाना पड़ता है जहाँ पर कोई आसानी से नेटवर्क मिल जाए, मोबाइल कनेक्टिविटी मिल जाए, और मोबाइल कनेक्टिविटी न होने की वजह से उन्हें आज बहुत मुश्किलों का सामना करना पड़ता है। सिर्फ मुद्दा शिक्षा का नहीं है, मोबाइल कनेक्टिविटी का नहीं, मुद्दा और भी है, मुद्दा पानी का मुद्दा भी है। जबकि कपराड़ा गुजरात का ऐसा क्षेत्र है जिसको गुजरात की चेरा पूंजी भी कहा जाता है क्योंकि सर्वाधिक बारिश, सर्वाधिक वर्षा यहीं पे होती है। उसके बावजूद भी बारिश खत्म होने के बाद ही तुरंत यहाँ पे पानी की किल्लत शुरू होने लगती है। तो क्या ऐसा कोई व्यवस्था नहीं हो सकता कि गुजरात में जो इतनी ज्यादा बारिश, यहाँ पे सबसे ज्यादा बारिश यहाँ होती है, उस बारिश के पानी को एकत्रित करने के बाद ही यहाँ पे कोई डैम योजना बनाया जाए और इससे सबसे बड़ा जो मुश्किल है, जो बेसिक जरूरत होती है जो एक आम नागरिक की, वो यहाँ पे सॉल्व हो जाए, यहाँ पे उसका निवारण आ जाए। और सर्वाधिक बारिश होने के बाद भी यहाँ पे पानी, बारिश खत्म होते ही पानी यहाँ पे नहीं मिलता है। तीसरा मुद्दा यहाँ पे ये है, सड़क का मुद्दा है। यहाँ पे ग्रामीण क्षेत्रों के अंदर अगर हम जाएंगे, अंतरिया क्षेत्र जाएंगे तो हमें बिल्कुल भी रास्ता बनाया नहीं गया है। तो तीन बड़े बड़े मुद्दे हैं, और तीन ऐसे मुद्दे हैं जो एक आम नागरिक की सबसे अधिक जरूरत होती है कि पानी, शिक्षा मिलना, मोबाइल कनेक्टिविटी होना और रास्ता। ये चार मुद्दे हैं जो इन पे आज कांग्रेस उस पे लड़ाई कर रही है और मुंह तोड़ जाती है। देखते हैं आने वाले समय में कौन जीतता है, कौन जीत के पास होता है। आने वाले दिनों में 10 तारीख को इसका परिणाम आ जाएगा। यही देखना चाहते हैं कि आज इस बार इस साल के विधानसभा के चुनाव में कौन बाजी मारता है। उज्जवल भारत न्यूज पे आपका स्वागत है। आइए बात करते हैं कपराड़ा के कुछ गांव के लोगों से कि उनके क्या मुद्दे हैं। वो विधानसभा का चुनाव सर पर है, 3 नवंबर को, आने वाले 3 नवंबर 2020 को इसी अगले महीने विधानसभा का चुनाव होने जा रहा है। आइए बात करते हैं यहाँ के गांव के लोगों से कि वो किन किन मुद्दों का सोल्यूशन या निवारण चाहते हैं जो बहुत सालों से वो मुद्दे अब तक सॉल्व नहीं हुए। आइए बात करते हैं यहाँ के गांव के लोगों से। तुम्हारा नाम? मारू नाम मनील गायकवाड़, हूँ रोया तलाट मारू गाम। अत्यारे मारे ऑनलाइन काम करवानु छे, पण घरे नेटवर्क नथी, आजे लाइट पण नथी, एटले मारे अहीया आवू पड्यू। કારણ કે અહીંયા એના સિવાય કોઈ ઓપ્શન નથી, અમારા ઘર એક પણ નેટવર્ક નથી, બીએસએનએલ કશું જ નહીં, અમારે ત્યાં આજુબાજુ વિસ્તારમાં નેટવર્ક જ નથી, ઘણા વર્ષોથી આ પ્રોબ્લેમ નડતો છે, આ જ પ્રોબ્લેમ છે હજુ સુધી। અને મારા ગામ ફરતે નદી છે પણ ઉનાળામાં પાણીની તકલીફ પડે છે, એવું છે। એટલે ત્યાંના વિદ્યાર્થીઓ કેવી રીતે શિક્ષા મેળવી રહ્યા હશે? અત્યારે તો બીજે જગ્યાએ જવું પડશે જ્યાં નેટવર્ક આવે ત્યાં, કારણ કે ઓનલાઈન બધે ફરજિયાત છે અત્યારે તો। એટલે ગામમાંથી બીજી જગ્યાએ જ્યાં નેટવર્ક આવતો હોય એવી જગ્યાએ જવું પડે છે। અને મારો મુદ્દો મેઈન છે કે મોબાઈલ નેટવર્ક હોવી બહુ જરૂરી છે। હા, 108 ને બોલાવવા હોય તો પણ આપણને ઇમરજન્સી કોઈ કામ હોય તો થતું જ નહીં ને? સાચી વાત। અરે કોઈ પણ, તો અમે તો ગાડી છે એટલે બીજી જગ્યાએ જઈ શકીએ, જેની પાસે નથી એ કેવી રીતે જઈ શકે? એટલે એ મેઈન પ્રોબ્લેમ છે અમારે ત્યાં। તમે શું કહેવા માંગો છો? આપણે આ નેટવર્કની આપણે વાત કરી, આજે વાત થઈ રહી છે કે ભાઈ ડિજિટલ ગુજરાત બરાબર, ડિજિટલ ઇન્ડિયા, તો આપણે આદિવાસીના જે વિસ્તારમાં છે ત્યાં નેટવર્કનો પ્રોબ્લેમ ઘણો બધો છે, અને ત્યાંના વિદ્યાર્થીઓને આજે આપણે જોઈએ કે 10 દિવસ પહેલાં આપણે વાત થઈ કે આપણે ઓનલાઈન એક્ઝામ લેવાય છે, તો બાળકોએ એક્ઝામ આપવા માટે ડુંગરે ડુંગર સુધી જવું પડે છે, તે છે। ત્યારબાદ બીજી આપણે વાત કરીએ કે સિટી એરિયાને એનું સર્વે કરીને પછી એ બધો નિર્ણય લેવામાં આવતા હોય છે, તો આ નિર્ણય એવું છે કે ભાઈ ગામડાના વિસ્તારમાં તમે જુઓ ત્યાં પરિસ્થિતિ શું છે, ત્યાં શું છે બધું, બાળકો માટે કેવી રીતે એમને તકલીફ પડે છે, કારણ કે રેગ્યુલર ચાલતું હોય છે। તમારો મુદ્દો એકદમ, મુદ્દો તમારો સરસ મુદ્દો છે કે શહેરીકરણ, શહેરમાં જે લોકો જીવન જીવે છે એના વિપરીતો વિપરીત હોય છે ગામડાના લોકોના જીવનશૈલી, જે આપણે વાત કરીએ છીએ। તમે શહેરના લોકો તમે જોઈ તમે ગામડામાં એ લોકો તમે લાગવા માંગો છો એ એકચુઅલી નહીં હોવું જોઈએ, નહીં હોવું જોઈએ। અને ખરેખર આપણે વાત કરીએ ને તો કે બહાર આ કપરાડા તાલુકા છે, તો કપરાડા તાલુકાની અંદર આપણે એક વાત કરી કે એક કોલેજ આવી છે, હવે બીજી ધારો કે વિદ્યાર્થીઓ છે, હાલમાં એક જ એક કોલેજ ચાલુ રહે છે, આર્ટ્સ કોમર્સ. અને આપણે ધારો કે આપણે વાત કરીએ કે ભાઈ સાયન્સની અંદર દૂર બાળકો કેમ જાય છે, ભાઈ ધરમપુર છે, વલસાડ સુધી જવાનું, એટલે ટૂંકમાં એવું
કે ભાઈ આપણે આ વિદ્યાર્થીઓ જે છે ઉચ્ચ લેવલનું શિક્ષણ લેવા માટે તો એ કપરા તાલુકો છે આજના વિસ્તારમાં વિસ્તારની દ્રષ્ટિએ આપણે કોલેજ હોવી જોઈએ કારણ કે બાળકોને ત્યાં સુધી જવું પડે છે સ્ટ્રગલ કરતાં અને એવું કે ભાઈ બસનું બરાબર છે આપણે વાહન વ્યવહારની વાત કરીએ તો શાળાના સમયે જે આપણે સ્કૂલનો સમય થાય છે તેવી આ ઊંડાણી એરિયામાંથી બાળક ત્યાં સુધી સારી રીતે પહોંચી પણ નથી શકતો એ સમસ્યા ઘણી બાળકોને અડતે હોય છે ઘણો છે સમસ્યા મારે એક એવું છે મેડમ કે અત્યારે જે ઓનલાઈન એક્ઝામ લે છે એ સાંજના ટાઈમે રાતના ટાઈમે 8-9 વાગે લે છે તો જેને નેટવર્ક નથી એને તો રાતના ટાઈમે બીજી જગ્યાએ જવું પડે છે તો એ દિવસના કેમ નથી લેવાતી સાંજના ટાઈમે હવે અમારા જેવા એરિયામાંથી અહીંયા એક્ઝામ માટે આવે છે કપરાડામાં 7-8 કિલોમીટર જેવું થાય છે અત્યારે રાતના ટાઈમે આવવાનું પાછું જવાનું તમે કમ્પ્લેન કરી છે કે આ ટાઈમે એક્ઝામ કેમ લેવામાં આવે શાના માટે લેવામાં આવે છે કોઈ કમ્પ્લેન સ્કૂલ થઈને બી જો સાંજના એક્ઝામ લેવામાં આવે તો આ કઈ એ જ વાત છે આ અનિવાર્ય છે આ કઈ થવું જોઈએ એ યોગ્ય નથી એ કે એની જાણ કરવી છે બીજું કઈ બહુ સરસ તમારો મુદ્દો છે મેં મારે બીજો એ સવાલ છે કે આપણે આ વિસ્તાર છે બરાબર આટલું મોટું કપરાડા તાલુકા આપણે બોર્ડર વિલેજ તો ત્યાંથી આપણે એવું કે ભાઈ ગુજરાતમાં સમરસ હોસ્ટેલ એ સિટી એરિયામાં બને છે તો કપરાડામાં પણ બનવી જોઈએ કે જેથી કરીને બાળકો ત્યાં રહીને સારી રીતે અભ્યાસ કરી શકે બરાબર બહુત સહી મુદ્દા હે આજ જો યુવા વર્ષે મેને વાત કરી હે એક એસા મુદ્દા હે કે સરકારી સ્કૂલ હોને કે બાવજૂદ ભી આજ ઓનલાઈન પરીક્ષા કે જો સમય હે વો શામ કો હે એસા ક્યું કે યહાં કી લડકિયાં સુરક્ષિત હે સંપૂર્ણ સુરક્ષિત હે આજ સરકારી સ્કૂલો મેં પરીક્ષા કા સમય હોના ચાહિયે થા 10-5 કે બીચ યા 8-2 કે બીચ નહીં પરીક્ષા કા સમય શામ કે વક્ત 7-8-9 વજે તો પરીક્ષા ચલતી હે તો ક્યા યે સહી હો રહા હે મેં સરકાર સે પૂછવા ચાહુંગી પરીક્ષા કા સમય ગ્રામીણ વિસ્તાર મેં ખાસ કરકે યે રાત કા સમય કે સહી હે કભી ગ્રામીણ વિસ્તાર મેં પહાડી ક્ષેત્ર મેં અંધેરા જલ્દી હોતા હે અભી સમય ભી હે શીત કા સમય શરૂ હો ચુકા હે અબ પરીક્ષા કા સમય અગર શામ કે વક્ત કરને કે પહેલા સુબહ લિયા જાય તો લડકિયા હમારી જો ઇસ ક્ષેત્ર કી લડકિયા હે युवा वर्ग है वो ज्यादा सुरक्षित नहीं होंगे क्योंकि गांव के विस्तार में जो यहाँ पे जंगल विस्तार है आदिवासी विस्तार क्षेत्र है यहाँ पे कभी भी जंगली जानवर उन पर हमला कर सकती है तो क्या ये सही हो रहा है सरकार के द्वारा कि शाम के वह परीक्षा ली जानी है उज्जवल भारत न्यूज देश की प्रखर आवाज सीमा भट्टाचार्य कपड़ा तालुका से घर पे रहिए सुरक्षित रहिए धन्यवाद उज्जवल भारत न्यूज में आपका स्वागत है सबको पता है कि चुनाव का माहौल चल रहा है 3 तारीख कोरोना में चुनाव होने जा रहा है विधानसभा पद के लिए चुनाव होने जा रहा है और आज हम आए हैं कांग्रेस कार्यालय में पूछते हैं कि आज कांग्रेस क्या दे रही है अगर कांग्रेस यहाँ पे सबको पता है इस कांग्रेस सरकार के लिए कि हर बार धर्मपुर तालुका और कपड़ा तालुका में कांग्रेस का दबदबा बना रहा है क्या इस साल भी यही होने वाला है आइए जानते हैं क्या तैयारी की है उन्होंने जवाब देने के लिए भाजपा सभा पर जवाब देने के लिए उन्होंने क्या तैयारी की है आइए जानते हैं कांग्रेस कार्यालय में हम आए हैं जानते हैं कांग्रेस की तैयारी कितनी है क्या तैयारियां है जनता को वो क्या विकास के लिए क्या देने वाली है आइए जानते हैं पूरा ये रिपोर्ट सर तुम्हारा नाम शंभुभाई प्रजापति विधानसभा જે પરિસ્થિતિ બાય ઇલેક્શન આવી અને આ વિસ્તાર એ કાયમ કોંગ્રેસનો ગઢ આ વિસ્તારમાં કોંગ્રેસે કાયમ માટે ગરીબ આદિવાસી વિસ્તારોમાં કામ કર્યા એટલે આજ સુધી અહીંથી કોઈ કોંગ્રેસ સિવાય ચૂંટાયા નથી જ્યારે ઉમેદવાર અહીંયા બદલાયા અને આ વખતે અમે બાહુભાઈ વરખાને ઉમેદવાર બોલ્યા પ્રજામાં અમે જઈએ છીએ વિસ્તારમાં જઈએ છીએ તો લોકોનો એક જ અવાજ છે કે અમારી સાથે ગદ્દારી કરી એને અમે હરાવી દીધી અમારે બીજી કોઈ વાત નથી અમારા નામે જે લોકોએ ખોટા કામ કર્યા છે એ લોકોને અમે ચાલવા દઈશું નહીં જીતુભાઈ ચૌધરીનો અહીંયાથી નીકળી જવાનો મુદ્દો શું હતો કારણ શું હતું જીતુભાઈ ચૌધરી કોંગ્રેસ પદ છોડીને ભાજપમાં જતા રહ્યા છે તો એમને તમે અટકાવી શક્યા એનું શું કારણ હતું એમાં અટકાવવાનું કોઈ કારણ આવતું નથી બેન
કે એ વ્યક્તિગત એને તમારે પૂછવું પડે કે કેમ હોય એ ગયા. કારણ કે કોંગ્રેસ પક્ષે 17 વર્ષ સુધી એને ધારાસભ્ય બનાવ્યા, લોકસભાની ઉમેદવારી કરાવી અને આ વિસ્તારમાં સમગ્ર કામગીરી એમના હસ્તક કરાવી છે. કોંગ્રેસનું સંગઠન પણ એમના હસ્તક રહ્યું છે. એટલે વધારે વાત એમણે કેમ છોડી એમના ઉપર જ તમારે પૂછવું જોઈએ. કારણ કે હું આક્ષેપ પ્રત્યે આક્ષેપ કરતો, તમે પ્રત્યક્ષ એમની સાથે વાત કરો અને એ કહે કે મારે આમ છોડવી પડી, એનો અમે પ્રત્યુત્તર આપીશું. પણ મૂળ વાત એ છે બેન કે 8 વિધાનસભાની ગુજરાતમાં જે ઇલેક્શન આવ્યું છે એ ફક્ત ને ફક્ત ભાજપની એક કૂટનીતિ, ભાજપ પોતે જે રીતે મતદાર સાથે છેલ્લા ડ્રો કરે છે અને મતદારને ગમે એ રીતે ગુમરાહ કરવાની કોશિશ કરે છે એનો જવાબ આ 8 વિધાનસભામાં પ્રજા આપશે. પ્રજાને જે જોઈએ છે, શિક્ષણ જોઈએ, દવાની વ્યવસ્થા જોઈએ, સારા રસ્તા જોઈએ, બીજી સુવિધા જોઈએ, એ સુવિધાને નહીં આપતા, ફક્ત ને ફક્ત મેળાવડાઓ ઉત્સવો એની પાછળ ગુજરાતના પૈસા વેડફાઈ રહ્યા છે એ પ્રજા જુએ છે. અને એમાંથી બહાર નીકળવા માટે આ વખતે પ્રજા આ 8-8 સીટ ઉપર એમને જાકોર આપશે. તમને શું લાગે છે કે આ વખતે આ મુદ્દાઓમાં જે રહી ગયા, જે ભાજપની જોરદાર મુદ્દામાં જે રેલી કરી રહી છે, એટલે કોંગ્રેસનું શું તૈયારી છે, આ એના વિપક્ષમાં કોંગ્રેસ શું તૈયારી કરી રહ્યા છે કે આ જે જગ્યા છે કપરાડા અને ધરમપુર, જે એ ઓલવેઝ કોંગ્રેસની જગ્યા હતી, એ સ્થાન કોંગ્રેસે મેળવ્યું હતું, તો છતાં બી ગયા વર્ષે પણ આપણે જોયા કે ભાજપે જે ધરમપુર જગ્યા પણ એ મેળવી લીધી છે સીટ. હવે તમને શું લાગે છે, કપરાડા મળશે કોંગ્રેસને મળશે? કોંગ્રેસે આ વખતે 374 બૂથ ઉપર બૂથ મેનેજમેન્ટની પૂરી વ્યવસ્થા કરી છે. સ્ટેજ પ્રભારી સુધીના કાર્યકરો અમારા વિસ્તારમાં કામ કરે છે અને દરેક બૂથનો લોકો અરે સીધો સંપર્ક કાર્યકરો કરી રહ્યા છે. અને કાર્યકરો કોંગ્રેસ આજ સુધીના જે કર્યા કામ અને આ ભાજપે અત્યાર સુધીમાં જે બોખલાઈ અને જે કામ નથી કર્યા અને ફક્ત પ્રચાર અને પૈસા થી જ રાજકારણ ચલાવે છે એની સ્પષ્ટ વાત લોકો સાથે કરી. અહીંયા શિક્ષણની વાત કરીએ કે ભાઈ શિક્ષણ કેમ, તો શિક્ષણ અહીંયા જે અટકી ગયું કે ઓનલાઈન શિક્ષણ, ઓનલાઈન શિક્ષણ અહીં પહાડી વિસ્તારમાં કેવી રીતે મળે એ કોઈ કલ્પના નથી. દવા કોરોના, તો કોરોનાની દવા ક્યાં મળે, કેવી રીતે મળે, આડેધડ ગમે એ ટાઈમે એક રાતમાં એક દિવસમાં ગમે મતગણત નિર્ણયો બદલે જાય. ઘણીમાં એમ કે છ આટલું અંતર રાખો, ઘણીમાં આ કરો, ઘણીમાં લોકડાઉન કરો. પ્રજાને એટલી ભયભીત કરી દીધી છે કે પ્રજાને કોરોનાથી રક્ષણ મળવાને બદલે એનાથી ભયભીત કરી છે. એટલે એ ભયભીત પ્રજા અત્યારે વધારે અકળાઈ છે કે અત્યાર સુધીમાં ભૂતકાળમાં ઘણા રોગો આવ્યા, પ્લેગ આવ્યો, મહામારી આવી, પણ એ વખતે સરકારોએ લોકોને જાગૃત કરી અને એમની દવા કેવી રીતે મળી એ કરી. અત્યારે દવાની વાત બાજુ પડે, હવે આ માસ્ક છે એ નૈતિક ફરજ છે પહેરે, પણ એને 1000 રૂપિયા દંડ, જાણે એ કોઈ આતંકવાદી હોય એ રીતે એને પકડવામાં આવે અને 1000 અને 100-200-500 પટાવટ થાય. એટલે પોલીસને પોલીસ રાજ થઈ ગયું એકદમ, જાણે કે લોકો ગુનેગાર જ હોય, ડગલે ને પગલે આ પ્રજા ગુનેગાર જ છે. હા, પ્રશ્ન પૂછવાનો અધિકાર નથી, કોઈ પૂછવાનો અધિકાર નહીં, એટલે ડગલે ને પગલે પ્રજા ભયભીત થઈ છે. એટલે પ્રજા એનો આક્રોશ મતદાનમાં આપશે એ અમને વિશ્વાસ છે. અને અમે કપરાડામાં કોંગ્રેસ આવી જાય, જીતીને ઉત્તીર્ણ થાય અને જીતે, તો તમારા વિકાસના મુદ્દે કયા કયા મુદ્દા એવા છે કે તમે કપરાડાના લોકોને તમે આપવા માંગશો અને કયા કયા મુદ્દા ઉપર વિકાસ કરશો? તમે જો કોંગ્રેસ આવી જાય કપરાડામાં તો કયા કયા મુદ્દાઓ છે તમે હલ કરવા માંગશો પ્રજા માટે? જો પ્રજા માટે કોંગ્રેસ તો કાયમ માટે કોંગ્રેસની પહેલો મુદ્દો છે પાણીનો, કેમ કે ચોમાસા પતે એટલે પાણી ખતમ થઈ જાય છે, પથરાયેલ જમીન છે, પાણી ટકતું નથી. એના માટે ભૂતકાળમાં કોંગ્રેસે બંધો બનાવી અને
એની શ્રેણીબદ્ધ કાર્યક્રમ કર્યો હતો, પણ પહેલા પણ 30 વર્ષથી ભાજપ રાજ કરે. આજે બી આ ક્ષેત્રમાં એવું છે કે મોબાઈલ નેટવર્ક બિલકુલ નથી પડતો, મોબાઈલ નેટવર્ક, અને એના માટે શિક્ષણ પણ અટકાઈ ગયું છે. તો જો કોંગ્રેસ આવે તો શું તમે એનો તમે વાયદો કરી શકશો કે મોબાઈલ એનો તરત આવી જશે? એટલે આજે હું પણ ફરું છું ઘણી જગ્યા પર, સર્વે કરે, પાનવા જેવા ગામો છે, ધરમપુરના પાનવા છે, અમુક ગામો, ઘણા બધા ગામો છે. આ કપાડામાં તો એન્ટર એટલે મોબાઈલ એનો તરત ખતમ થઈ જશે. સૈદ્ધાંતિક લડાઈ છે કે પક્ષપલટુ અને આ જે ખરીદ વેચાણની રાજનીતિ છે એના સામેની લડાઈ છે. એ લડાઈ પાર કર્યા પછી કોંગ્રેસે તો 60 વર્ષથી રાજ કર્યું, તો જયારે ચાંટણી પણ પેદા નહોતી થતી એ દેશમાં આખી દુનિયામાં સર્વોપરી લશ્કર કોંગ્રેસે ઉભો કર્યું, દેશમાં અનેક બંધો બનાવ્યા, અનેક જાહેર સાહસો કર્યા, રેલવે, ટેલિફોન, એરલાઇન્સ એ બધાનું આધુકરણ કોંગ્રેસે કર્યું. એટલે અમે શું કરીશું એ વાત આવતી અમારી. આજે તો આવું શું થઈ રહ્યું છે દેશમાં કે આજે દેશની દરેક પ્રજા આજે ડર અને ભયભીત થઈ ગઈ છે, અને એ સિવાય પ્રશ્ન પૂછવામાં આવે તો બી દંડિત થાય છે. આ જે મુદ્દો છે તે આજ સુધી કોઈ એના પહેલા થયું નહીં હતું. પ્રશ્ન પૂછવામાં આવે એટલે આપણે પ્રશ્ન પૂછીએ, નાગરિકે સાધારણ પ્રશ્ન પૂછે તો બી તો પણ એને આજે દંડિત કરવામાં આવે છે, ગુનેગાર જ ગણવામાં આવે છે. એ પૂછે તો જાણે રાષ્ટ્રદ્રોહી હોય છે, એ લોકોની વાહ વાહ કરે તો એ બરાબર છે. નાગરિકના જે અધિકારો હતા એનાથી પ્રજાને વંચિત કરી દેવામાં આવી છે. લોકતંત્રનો મૂળ પાયો જે છે કે લોકોને વાણી સ્વતંત્રતાનો અધિકાર હોય, એ વાણી સ્વતંત્રતા બિલકુલ જાણે કે એ લોકોની વાહ વાહ ના કરે અને એમની કોઈ ટીકા કરે તો એ સીધો રાષ્ટ્રદ્રોહમાં ગુનો ગણાય છે. અને રાષ્ટ્રોના ગુના તરીકે પોલીસ એમને હેરાન કરે, બીજા હેરાન કરે, આ પરિસ્થિતિ નિર્માણ થઈ. એટલે પ્રજા અત્યારે જે એમ કહેવાય ને કે શેડો સરમુખત્યારશાહીમ જ જીવે છે, કમ્પ્લેટલી સરમુખત્યારશાહીના લોકશાહીના આંચળા નીચે સરમુખત્યારશાહી જ જાણે પ્રસ્થાપિત કરતા હોય એ રીતે આખું ચલણ ચાલે છે. તમે જુઓ કે ખાલી પ્રચાર પ્રસાર એમ જ રચ્યા પચ્યા રહે છે, બાકી કામમાં અત્યારે તમે આદિવાસીને જે ગેસ લાઇન ગેસના આપવાની વાત છે તો એ તો એને ગેસ કંપનીનું માર્કેટિંગ કર્યું. તમે સમજો કે આદિવાસીને પોતાને પોતાની રીતે સ્વાવલંબી હતા, એને મહિને 1000 રૂપિયા ગેસનો બાટલો કેવી રીતે ભરાવે, એને તો રોજ જાય અને બળતણ લાવે ને બાળીને કરી શકતી હતી. હવે વર્ષમાં તમે ગણો કે ઓછામાં ઓછા 6000 રૂપિયા તેનો ખોટો ખર્ચો ઊભો થાય. એટલે તમે એ બાટલા આપ્યા, એ બાટલા આપીને એને કંપનીનું માર્કેટિંગ કર્યું છે. એ જરૂરી જ્યાં જેને જરૂર હોય લઈ શકે છે, પણ વિકાસ પણ જરૂરી છે. કે ભાઈ ક્યાં સુધી, કયા વર્ષ સુધી ગામડાના માણસો બી આવી રીતે જ લાકડીઓ પર નિર્ભર હશે? વિકાસ ક્યાં જરૂરી હતી? એ વિકાસ નથી બેન, વિકાસ કોને કહેવાય? આ વિકાસ નથી. વિકાસ એ ત્યાં નિર્ગમ પુલા સર્વોદયનું આખી સિસ્ટમ હતી કે ભાઈ આ તમારું તમારા વિસ્તારમાંથી તમારું કેવી રીતે તમારું થાય. આપણા દેશની જે આર્થિક પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ કોઈ સંજોગોમાં તૂટે એવી નથી, સમજી ગયો? કારણ કે મોટાભાગનું અર્થશાસ્ત્ર છે એ ગ્રામ્ય આધારિત, ખેતી આધારિત છે. એને તમે વિકાસ વિકાસ કરી અને એના તે કારખાના ઠોકી દો, એને તમારી વસ્તુ એને ત્યાં પહોંચાડી દો, એનો એનાથી વિકાસ નથી થવાનો. એને એની પોતાની જરૂરિયાત હતી એ પોતે ઊભી કરી શકે છે, પછી તમે તમારી વસ્તુ ત્યાં પહોંચાડો અને એ વસ્તુનું માર્કેટિંગ કરો, એનો વેપાર કરો, એનાથી કઈ વિકાસ થાય. ગેસ પાઇપલાઇન લાગવાથી ઘણું બધું મુદ્દા એવા છે કે બ્લેક માર્કેટિંગ જતું એ બી ખતમ થઈ જશે. એટલે ગેસ પાઇપલાઇન આવવાથી, અને આજે જે નવો નિયમ આવ્યા છે કે ઓટીપી વગર ડિલિવરી નહીં આપશે એલપીજીનું, એનાથી પણ ઘણી વખત જે આપણા જોવા જઈએ જે બ્લેક માર્કેટિંગ જે થતું હતું બદલાવ થવો જોઈએ એ વાત આપણે કહીએ છીએ.
પણ ખૂણે ખૂણે લોકોને જ્યાં જરૂર હોય ત્યાં શહેરી વિસ્તારમાં લાકડા નહીં મળે નહીં બાળી શકે એટલા માટે ત્યાં જવું છે. શહેરી ગ્રામ્ય વિસ્તારમાં તો આ ઢોર ઉછેરવાના દૂધના ધંધા બીજા જંગલની પેદાશના ધંધા એ ધંધા ત્યાં આપી શકાય છે. મનરેગાનો જે આખો છે કે ભાઈ એ વિસ્તારમાં રહી અને રોજી મળે અને એ વિસ્તારમાં રહીને એ પોતાનું કામ કરી શકે. આજે ગરીબ માણસ અહીંથી શહેરમાં જાય શહેરમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહે અને એ રહીને એની રોજી મેળવે એનો વિકલ્પ શું? તો એનો વિકલ્પ આ છે અને એ વિકલ્પ એમાં ઓનલાઈન જે કર્યું બ્લેક માર્કેટ ના થાય એ વસ્તુ આખી જુદી છે. એ આખી કંપનીનો ને ગ્રાહકમાં સવાલ આવે છે પણ એના ને આના ઇલેક્શન આ ઇલેક્શન એ નિષ્ફળ નથી. નિષ્ફળ અહીંયા એ છે સ્થિતિ કે ગ્રામ્ય વિસ્તારમાં જંગલ વિસ્તારમાં એ લોકોના જળ જમીન ને જંગલ એનો અધિકાર એ આદિવાસીનો અધિકાર એના ઉપર એનું પ્રભુત્વ રહેવું જોઈએ. એને બાજુ બાજુ કરી અને તમે આયાતી વસ્તુઓ એને ઠોકી દે આવે મુદ્દો એ છે કે ગ્રામ્ય વિસ્તારના જે ખૂબસૂરતી જે સુંદરતા જે સૌંદર્ય છે જે લોકોના જે ગામડાઓમાં જે વસ્તુઓ છે એના ઉપર એને એનો અર્નિંગ થવું જોઈએ એનો ઇન્કમ થવું જોઈએ એ લોકોનું જે રોજના જે રોજબુદ્ધાનું જે જીવન છે એ પ્રમાણે જીવન નિર્વાહ ચલાવવું જોઈએ. એ ચાલે અને ચાલતો જ હતો અને એ પૂરક એમાં દૂધનો ધંધો આધુનિકરણ નહીં થવું જોઈએ. આધુનિકરણનો સવાલ નથી બેન. આધુનિકરણ ના નામે શોષણ નહીં થવું જોઈએ. સાચી વાત છે. આધુનિકરણ આધુનિકરણ શું આધુનિકરણ કરે? આ એજ્યુકેશન કોંગ્રેસે ગામે ગામ શાળાઓ પહોંચાડી. કોંગ્રેસે દરેક જગ્યાએ પંચાયત ઓફિસો ખોલી. દરેક જગ્યાએ એને ત્યાં લોકલ જરૂરી હતો ભાઈ ઢોરના દવાખાના એ જરૂરી હતું એ બધું પહોંચાડ્યું છે. નથી પહોંચાડ્યું ને એ વિકાસ. બાકીનો તો એને એની રીતે જીવવા દો એની સંસ્કૃતિ સાચવવા દો અને એના પછી જે અભ્યાસ કરી શકે આગળ જઈ શકે એને પૂરી તકો હોય એટલે એમાં ક્યાંય કોઈ રૂકાવટ નથી હોય. પણ અસલ જે એની સંસ્કૃતિ છે એમાંથી તમે એને ચંચુપાત કરી અને એનું જીવન વેરવિખેર કરી રહ્યા એ વેરવિખેર ના થવું જોઈએ. આપણે એક બાજુ કહીએ કે ભારતીય સંસ્કૃતિ સાચવવાની વાત કરો બીજી બાજુ એનું નષ્ટ કરવાનું આપણે કરી રહ્યા છીએ એ ના થવું જોઈએ. એટલે આદિવાસીને અસલ જળ જમીન ને જંગલ એના ઉપર એનો અધિકાર પ્રસ્થાપિત થવો જોઈએ અને એમાંથી એનું પૂરું મળી રહેશે. એને ન મળતું હોય તો પૂરક આપવાની વાત આવે. જ્યારે એનો વિકાસ કરવો હોય તો એને એની ડિમાન્ડ શું છે એના ઉપર ચાલો. તમે ઠોકી બેહારો ના ચાલો. તમે અહીંયા કારણ વગરનું કારખાનું મૂકો કારખાનું મૂકીને બહારના માણસોને અહીંયા મૂકો છો. અહીંયા પ્રદૂષણ ઊભું કરો છો અહીંયા નુકસાન ઊભું કરો છો અને લોકોની આખી સલામતી અને એમની રોજે રોજનું જીવન વેરવિખેર કરી રહ્યા એ નથી. એટલે અહીંયા આ મુદ્દા અમારે મહત્વના રહેશે. આ વિસ્તારમાં કોંગ્રેસ જીતશે એમાં કોઈ મિનમેક નથી અને કોંગ્રેસના કાર્યકરો સ્વયં પોતે પોતાની રીતે કામ કરી રહ્યા છે. હા, એ વાત અમે સ્વીકારીએ છીએ કે અમારી પાસે એ લોકો જેટલા સાધન સંપન્ન નથી. ગરીબ છે પણ ગરીબ દેખાતું નથી. ગરીબ પોતે સ્વમાનથી પોતાનો મત આપવાનો. એટલે એવો કોઈ મનસાબો હોય કે અમે આમ કરીને ખરીદી લઈશું તો ગરીબ ખરીદાશે નહીં. વાલી બજામાં તમે શું કહેવા માંગશો? વાલી બજામાં છેલ્લો પ્રશ્ન છે મારો. વાલી બજામાં તમે શું કહેવા માંગશો? એ લોકો બજાને આગળ લાવવા માટે તમે શું કરશો? આમો વાલી કોકણા કે ડોડિયા બધા આદિવાસી છે અને બધાનો વિકાસ થાય એ કોંગ્રેસનો ધ્યેય રહે. દરેક પ્રજાને કોંગ્રેસે કાયમ સાથે રાખી કે ભાગ બટાઈ કરવાનું કોંગ્રેસે કામ નથી કર્યું. વારલી સમાજના ઉમેદવાર છે પણ એ આદિવાસી ઉમેદવાર છે. આદિવાસીનું પ્રતિનિધિત્વ કરે એટલે એ વારલી સમાજની સાથે સાથે ડોડિયા હોય કોકણા હોય કે એ સિવાયના બીજાઓ એ બધાનું પ્રતિનિધિત્વ એ કરશે અને બધાનો વિકાસ કેવી રીતે થાય બધાની ફરિયાદો કેવી રીતે દૂર થાય એ પ્રમાણે આગળ ચાલશે. એટલે ઉમેદવાર વારલી સમાજનો છે એ ફક્ત વારલી સમાજ માટે નથી દરેક માટે છે. અને કોંગ્રેસે કાયમ માટે લક્ષ્ય રાખેલું કે દરેક એ સાથે રહીને કામ કરે દરેકને સાથે રાખીને કામ કરે એ કોંગ્રેસ તો કાયમ માટે લક્ષ્ય હોય.
થેન્ક યુ આપના મારફતે લોકોની સમક્ષ અમે પહોંચીએ અને લોકોને અમારો સંદેશો આપો એ માટે ખૂબ ખૂબ આભાર. ચોક્કસ ચોક્કસ बहुत सही बात कही है कि आदिवासी विस्तार में क्षेत्र में जो उन लोगों की जरूरत है उनको भी ध्यान में रखना होगा कि उनकी जरूरत क्या है. आधुनिकीकरण के नाम पर अगर हमने उस क्षेत्र की खूबसूरती को अगर हमने मिटाने की कोशिश की या आदिवासी लोगों के अंदर जो एक सरलता है अगर उनको अगर हम लोगों ने खत्म करने की कोशिश की तो हो सकता है कि ग्राम्य विस्तार धीरे धीरे करके वो शहरीकरण की तरफ आगे बढ़ेगा और जो खूबसूरत नजारा हमको देखने को मिलता है जो सरलता देखने को मिलता है स्वच्छता देखने को मिलता है जो निष्पाप मन देखने को मिलता है वो शायद कहीं ना कहीं मिटने लगेगा. तो आइए बात करते हैं हमारे साथ एक और व्यक्ति है उनसे भी आज कुछ प्रश्न उत्तर कर लेते हैं. वो क्या युवा वर्ग से बात करेंगे आज हमारे यहाँ पे युवा वर्ग बैठे हैं उनसे बात करेंगे कि वो क्या सोचते हैं किस तरह से उन्होंने तैयारी करी है. आइए बात करते हैं सर. सर तमारो नाम તમે અહીંયા કયા હોદ્દા પર છો? પ્રેસિડેન્ટ છો. યુવા વર્ગ તરીકે તમે આ કપરાડા તાલુકામાં તમે શું વિચારો છો કે જો કોંગ્રેસ આવે અને તમારી શું તૈયારી છે આ વિધાનસભાના ચુનાવમાં ચૂંટણીમાં તમારી શું તૈયારી છે? પહેલે તો આ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે ને પહાડી વિસ્તાર છે. પહેલો મુદ્દો તો મારે છે કે શિક્ષણ નું કઈ થવું જોઈએ કેમ કે શિક્ષણ અહીંયા એવી પરિસ્થિતિ છે કે હાલે શિક્ષણ માટે આ ઓનલાઈન શિક્ષણ ચાલુ કર્યું છે પણ એમાં નેટવર્ક ના હોય તો ઓનલાઈન શિક્ષણ કેવી રીતે રાત્રે છોકરા ડુંગર ઉપર ઝાડ ઉપર ચડીને એક્ઝામ આપતા હોય કઈ પણ ત્યાં હોય તેની જવાબદારી કોણ લેશે? એના માટે શિક્ષણ માટે પહેલો મુદ્દો શિક્ષણ દરેક જગ્યા પર લાગુ કરવાથી એ લોકોએ પેલો સર્વે કરવું જોઈએ સરકારને કે કઈ જગ્યા નેટવર્ક છે નેટવર્ક નથી. બરાબર. અને બીજો મુદ્દો તમારો કયો છે? બીજો મુદ્દો આ વિસ્તારની અંદર પાણીનો ઘણો બધો પ્રોબ્લેમ છે કેમ કે ઉંડાણ વિસ્તાર છે 133 ઇંચ વરસાદ પડે છે પણ જયારે ઉનાળો આવતા સુકાઈ જાય છે અને પાણીનું ખૂબ જ જરૂર છે. ગુજરાતનો ચેરામુંજી બી કહેવામાં આવે છે વરસાદ પુષ્કળ પડે છે છતાંય પાણી ટકતું નથી અને લોકોને રાત દિવસ લોકો કુવા પણ ખાલી થઈ જાય છે એ ખરેખર પાણીની પણ સુવિધા થઈ જાય. બીજો મુદ્દો રસ્તો છે કેમ કે ગ્રામીણ વિસ્તારની અંદર એક પણ એવું ગામ નથી કે પૂરેપૂરો વિકાસ થયો હોય. રસ્તાનો પ્રોબ્લેમ કે અનેકો પ્રોબ્લેમ છે અને એક આ લોકડાઉનની વચ્ચે રોજગારીની ઘણી તકલીફ પડી છે કેમ કે રોજગારી નથી ને કામે જતા હોય લોકોને અત્યારે રસ્તે પોલીસ રોકી શકતી હોય અને 200-300 રૂપિયા જો મેમો ફડાતા તો રોજગારીનો શું મતલબ? કેમ કે માંડ માંડ પૈસા ખર્ચીને રોજગારી માટે જતા હોય અને તાતે આવીને પોલીસ મેમો આપતો હોય તો રોજગારનો કોઈ અર્થ જ નથી. તમે શું વિચારો છો જો કોંગ્રેસ અહીંયા આવી જાય? દર વર્ષે કોંગ્રેસ નો ધબધબો રહે છે અહીંયા. ધરમપુર આજે ભાજપ પર જતો રહ્યો છે ધરમપુર તાલુકા અને હજુ બી કપરાડા કોંગ્રેસ ના હસ્તે છે. તો જો કોંગ્રેસ ના હસ્તે આવે તો તમારું કયા કયા મુદ્દા પર તમે વિકાસ તરત કરવામાં પહેલો મુદ્દો તમારો વિકાસ કયો રહેશે કે ફટાફટ એ મુદ્દો તમારો સોલ્વ થવો જોઈએ નાગરિક માટે કપરાડા લોકો તાલુકાના લોકો ગામડાના લોકો માટે આદિવાસી લોકો માટે પહેલો મુદ્દો તમે કયો સોલ્વ કરવાનો છે? તમે કોંગ્રેસ કહેતો પહેલો મુદ્દો તો એ છે કેમ કે હાલે જે સરકારે જે 37 કરોડનું જે પેકેજ જાહેર કર્યું ત્યારે તદ્દન આ વિસ્તાર એટલે વલસાડ વિસ્તારમાં ખેડૂતો હોવા છતાં પણ એ લોકોએ આ વિસ્તારમાં લીધો નથી ને ઘણી આ જમીનનો મુદ્દો છે રેશન કાર્ડનો મુદ્દો છે કેમ કે રેશન કાર્ડ હાલે બંધ થવાની એના પર છે કેમ કે લોકોને રાશન ના મળતો હોય તો પછી અહીંયા એક એવી પરિસ્થિતિ છે કે એક ટાઈમ ખાવાનું પણ ફાંપાશે લોકડાઉનની વચ્ચે. ખરેખર આ રાશન કાર્ડ બંધ ના થવા જોઈએ અને લોકોને અનાજ મળવું જોઈએ. રેશન કાર્ડ બંધ થવાનો મુદ્દો ક્યારે ઉઠાવ્યો છે? એમાં ઘણી વાર મુદ્દા ઉઠાય છે એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી અને સરકાર પણ એના પર ધ્યાન નથી આપતી. આભાર તમારો. બહોત સહી મુદ્દા આ યુવા વર્ગ ઇસ વ્યક્તિને કહા હૈ જો હૈ ઓનલાઈન શિક્ષા. બહોત સહી મુદ્દે મેં ઉન્હોને આજ બાત કહી હૈ. અગર નેટવર્ક હી નહીં હોગા તો સરકાર કે દ્વારા ઓનલાઈન શિક્ષા નીતિ પ્રણાલી અપનાને કે બાદ ગ્રામીણ ક્ષેત્ર મેં જબ નેટવર્ક હી નહીં હૈ મોબાઈલ કા કોઈ ટાવર કનેક્ટિવિટી નહીં હૈ તો વહાં પે ઓનલાઈન શિક્ષા વિદ્યાર્થી કૈસે વો લે પાયેંગે? ग्रामीण क्षेत्र में पहाड़ी क्षेत्र में टावर का कोई प्रबंध नहीं है. जब शिक्षा की प्रणाली को ये अपनाया गया था जब लादा गया था ग्रामीण क्षेत्र में कहा सके
पहाड़ी क्षेत्रों में वहाँ पे कोई टावर की कनेक्टिविटी नहीं है, 4G तो कनेक्शन यहाँ पे लगता ही नहीं है। मैंने खुद सर्वे करके देखा है तो वहाँ पे यहाँ की प्रजा किस प्रकार से ऑनलाइन शिक्षा प्राप्त करेगी, ये सबसे बड़ा महत्व का मुद्दा है, क्योंकि आने वाले समय में 10वीं की और 12वीं की परीक्षा होने वाली है। जब बच्चे यहाँ पे शिक्षा नहीं प्राप्त कर पा रहे ऑनलाइन के द्वारा तो वो कैसे चलेगा, ये भी एक मुद्दा है। आइए बात करते हैं हमारे एक व्यक्ति से, युवा वर्ग से बात करते हैं, वो क्या कहना चाहते हैं इस संदर्भ में, आइए जानते हैं उनकी भी बात, जान लेते हैं कि उनके मन में ऐसी कौन से मुद्दे हैं। सर तुम्हारो नाम? શિક્ષણ ક્વોલિટી વગર નું મળે છે, આરોગ્યની સુવિધા નથી, જો આરોગ્યની ઇમરજન્સી સેવા લેવી હોય તો અહીંથી 100 કિલોમીટર દૂર વલસાડ જવું પડે, વિકાસ શું કર્યો 25 વર્ષ? તો આપણો હતો ધબધબો હોય પણ રાજ્ય લેવલ પર આ લોકોની ક્ષમતા હોય તો પછી વિકાસ કરવો, તો તમારા પ્રતિનિધિ જે છે કોંગ્રેસના પ્રતિનિધિ છે એના દ્વારા આવેદન પત્ર આવવામાં આપવામાં આવેલા હતા? આવેલા કલેક્ટર સાહેબને ઘણા આપેલા, અને સોલ્યુશન થતું નથી, એના બધા રિપોર્ટ્સ બધા જે લેટર છે બધા સબૂતો હશે, આવેદન પત્ર સબૂતો બધા હશે, પણ હવે ઉમેદવાર બદલાઈ ગયો તમે શું કરી આપો, હવે તમે પણ જોઈ શકો શિક્ષણની હાલત શું છે, આરોગ્યની હાલત શું છે તે જોઈ શકો તમે, ઇમરજન્સી સુવિધા લેવી હોય તો વલસાડ જવું પડે, તો શું વિકાસ કર્યો 25 વર્ષ? સાચી વાત, 108 બોલાવવા માટે કે આપણો જો નેટવર્ક જ નહીં હોય, મોબાઈલ લાગતું છે 108 બોલાવવાના કે 108 હવે પણ એને વલસાડ જવું પડે 100 કિલોમીટર દૂર, મહારાષ્ટ્રની બોર્ડરથી વલસાડ 100 કિલોમીટરથી પણ વધુ દૂર, શું વિકાસ કર્યો 25 વર્ષમાં? હજુ હું કપરાડામાં 80% એરિયામાં નેટવર્કનો પ્રોબ્લેમ છે, કનેક્ટિવિટી સારી નથી, રોડનો પ્રોબ્લેમ છે, પછી આ બાજુ બુલ્લા છે, પછી અસંખ્ય ગામો છે, એક નથી માની છે, ઘણા ગામો છે છોકરીઓ હોય 5-7 કિલોમીટર 10 કિલોમીટર દૂર જાય નેટવર્ક નેટવર્ક આવે ત્યાં જઈને ઓનલાઈન એક્ઝામ આપવાની હોય શું હાલત થાય, અને વિસ્તાર કેવો છે, જંગલ વિસ્તાર છે, કઈ પ્રોબ્લેમ થાય એની જવાબદારી કોણ, સરકારે સર્વે કરવો જોઈએ, આજે તમે એક સર્વે કરો, આદિવાસી વિસ્તાર જ કેમ ગરીબ છે, આમાં જ અસંખ્ય કેમ પ્રોબ્લેમો છે, હજુ પણ કુપોષિત બાળકોની સંખ્યા આદિવાસી વિસ્તારમાં જ કેમ, એ સરકારે વિચારવું જોઈએ, એવા અસંખ્ય મુદ્દા છે આદિવાસી, મતલબ એનો વિકાસ કરવો હોય કઈ રીતે કરવાનો હોય એ સરકારે વિચારવું જોઈએ, અને હવે આદિવાસી જે આદિવાસી હકની વાત કરશે એને જો આદિવાસી વોટ આપશે, બાકી લોલીપોપ પકડાવવાને હવે કોઈ દિવસ વોટ આપશે નહીં, આદિવાસી હકની વાત કરું, પૂરા દેશ સંપૂર્ણ દેશમાં ભારત દેશમાં આ મુહિમ ચાલી રહી છે કે પૈસા લાવ અને ગમે ત્યાં જોડાઈ જાઓ, એવું નથી, આદિવાસી વિસ્તારમાં હવે આદિવાસી પોતાની હકની જ વાત કરશે, જે પણ એને હક અને જે પાર્ટીમાં આદિવાસીને સન્માન મળશે એ જ પાર્ટી અહીંયા જીતશે, જે પાર્ટીમાં આદિવાસીને સન્માન હકની વાત નહીં કરે કોઈ દિવસ આદિવાસી વિસ્તારમાં જીતશે નહીં, અને એનું ઉદાહરણ 10 તારીખ તમને જોવા મળશે ચોક્કસ, અમે લોકો 100% આવશું, ઈજીએ બી આવશું, અને તમને બધાને ખૂબ ખૂબ ઓલ ધ બેસ્ટ કહેવા માંગુ છું કે તમે તમારી તૈયારી સંપૂર્ણ રાખો, બહુ સહી વાત કહી હૈ યુવા વર્ગ કે વ્યક્તિઓને કે યહાં પે જો મુદ્દા હૈ વો સબસે બડા મુદ્દા, મેને કાફી બાર મેને હર મેને ન્યૂઝ ચેનલ મેને હર બાર મેને અપને સમાચાર કે માધ્યમ સે મેને કોશિશ કી, લેકિન કોઈ જો કદમ મે નહીં ઉઠાયા ગયા, લગાતાર 3-4 મહિને સે મેં યહી મુદ્દે પર બાત કરતી આ રહી હું કે યહાં પે નેટવર્ક નહીં હૈ, નેટવર્ક નહીં હૈ, કાફી બાર અગર હમ લોગો શામ હો જાતી હૈ કહીં પે કુછ ગાડી કી અગર કુછ ખરાબ હો જાય તો ભી હમે યહાં પે નેટવર્ક નહીં મિલતા હૈ, તો હમ અગર નેટવર્ક હી નહીં મિલેગા હમ કૈસે ઇસકો બતાયેંગે, ઇન્ફોર્મેશન કૈસે કલેક્ટ કરેંગે, કૈસે આગે હમારા ચર્ચા કૈસે હોગી, તો અગર બાત કરે યહાં પે કમ 60 તક અગર યહાં પે વિદ્યાર્થી પઢાઈ કર રહે હૈ
ऑनलाइन के माध्यम से पढ़ाई अगर यहाँ पे लॉकडाउन के दौरान हो रही है तो बच्चे कैसे शिक्षित होंगे, क्या आदिवासी विद्यार्थी शिक्षा से वंचित रखना चाहते हैं आदिवासी विस्तार के बच्चों को विद्यार्थियों को, ये क्या सही हो रहा है? मैं सरकार से सवाल पूछना चाहती हूँ कि आदिवासी विस्तार में मोबाइल नेटवर्क न देकर शिक्षा से वंचित करना क्या सही हो रहा है? उज्ज्वल भारत न्यूज, देश की प्रखर आवाज, सीमा भंडारी जगह कपड़ा से, घर पे रहिए, सुरक्षित रहिए।